हेलो मारी चेनल में तमारुं स्वागत है। आज बनावीशुं काठियावाड़ी स्टाइल थी एकदम फटाफट बनी जतुं भरेल मरचानुं शाक, जेने आपणे कुकर में बनाववाना छीए। तो चलो रेसिपी शुरू करिए। मैं ही भरेल मरचाનું શાક બનાવવા માટે લાલ મરચાનો ઉપયોગ કર્યો છે। તમે લીલા મરચાનો ઉપયોગ પણ કરી શકો। અને સ્ટફિંગ બનાવતી વખતે મીઠો સોડા નાખેલો હોવાથી જ્યારે તમે આ શાકને કુકરમાં બનાવો ત્યારે ફક્ત એક વિસલ સુધી કૂક કરવાનું છે, વધારે વાર છે કૂક કરવાની જરૂર નથી। तो આપણું એકદમ ફટાફટ બની જતું કાઠિયાવાડી સ્ટાઇલથી ભરેલ મરચાનું શાક તૈયાર છે। રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા।